હેલો વિદ્યાર્થી મિત્રો, હું Nimbark વાસુદેવ સ્કૂલ એન્ડ નવલ સ્કૂલ તરફથી ઓનલાઈન જે એજ્યુકેશન ચાલી રહ્યું છે એ ઓનલાઈન એજ્યુકેશનની અંદર સ્વાગત છે. આપણે આજે ધોરણ 9 નું ચેપ્ટર નંબર 4 દ્વિચલ સમીકરણની અંદર અભ્યાસ કરવાનો છે. આગલા વિડિયો વાળો ન જોયો તો ખાસ કરીને આગલો વિડિયો તમે જોઈ લેજો, કારણ કે આગલા વિડિયો જોયા પછી તમને આ વિડિયોનો વધારે ખ્યાલ આવશે. પણ પહેલા તમે આગલા વિડિયો જો, પછી તમે આ વિડિયો પર આવજો અને વ્યવસ્થિત સ્ટડી કરીને પછી આ વિડિયો પર તમે આવો, તો પછી તમે આ વિડિયો પર સ્ટડી કરો. સરસ. આપણે એ ટોપિક ઉપર હતા કે પહેલા તો દ્વિચલ સમીકરણ શું છે તે સમજી લીધું. ત્યારબાદ આપણે દ્વિચલ સમીકરણની અંદર a b c ની કિંમત શોધવા માટે 4.1 ની મેઈન ક્વેશ્ચન નંબર 2 સોલ્વ કર્યો. ત્યારબાદ અત્યારે આપણે દ્વિચલ સમીકરણ નું જે કૂટ પ્રશ્ન છે, બરોબર છે, એમાંથી આપણે સમીકરણ કેમ બનાવવું તે જોવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણી પાસે સરસ મજાનો ક્વેશ્ચન છે. એક ટેબલ અને ખુરશીની કુલ કિંમત ₹10,000 છે. ટેબલની કિંમત ખુરશીની કિંમત કરતા બમણી છે. કાલે જે પ્રમાણે જણાવ્યું, આગલા વિડિયોની અંદર જે પ્રમાણે જણાવ્યું તે મુજબ સૌપ્રથમ તો આપણે પ્રશ્નની અંદર જોવાનું કે શેના વિશે વાત કરવામાં આવે છે. અહીંયા તમે જોશો એટલે ખ્યાલ આવશે, ટેબલ અને ખુરશીની વાત કરવામાં આવે છે. આપણને ટેબલ અને ખુરશીની કિંમત તો ખબર નથી, એટલે આ દાખલાની અંદર આપણે કિંમત ધારીને આગળ વધવાનું છે. તો સૌપ્રથમ આપણે ધારી લઈએ કે ધારો કે એક ટેબલ ની કિંમત ₹x છે અને એક ખુરશીની કિંમત ₹y છે. એક ટેબલની કિંમત ₹x છે અને એક ખુરશીની કિંમત ₹y છે. તમને પ્રશ્નની અંદર કીધું છે એક ટેબલ અને એક ખુરશીની કુલ કિંમત, એટલે બંનેનો સરવાળો. એક ટેબલ અને એક ખુરશી ની કુલ કિંમત ₹10,000 છે. એનો મતલબ એમ થાય કે ટેબલની કિંમત અને ખુરશીની કિંમત બેની ટોટલ કિંમત એટલે સરવાળો ₹10,000 છે. ટેબલની કિંમત x છે, ખુરશીની કિંમત y છે, કુલ કિંમત એટલે સરવાળો કેટલો થાય કે 10,000 તમને આપેલું છે. તો અહીંયા ટોટલ વેલ્યુ 10,000 હોવાથી આપણે સરવાળો કેવો છે આ રીતે સમીકરણ નંબર 1 બને છે. બીજું સમીકરણ, ટેબલની કિંમત ખુરશીની કિંમત કરતા કેટલી આપેલી છે? બમણી છે. બમણીનો મતલબ થાય બે ગણી. બમણી એટલે બે ગણી. અહીંયા ટેબલની કિંમત આપણી પાસે છે x, ઈ છે કે ખુરશીની જે કિંમત છે એટલે y એના કરતા બે ગણી, એટલે ખુરશીની કિંમતને 2 ગુણશો ત્યારે બેની કિંમત સરખી થશે. બરોબર છે. અહીંયા x બરાબર 2 બની ગયું. આને તમે સમીકરણ આપી શકો છો, પરંતુ બને ત્યાં સુધી આપણે સમીકરણની અંદર ચલ વાળા પદ બધા એક સાઈડ રાખવા. ઇક્વલ ટુ 0 લાવવાની થાય તમારી 2y પ્લસ છે બરાબર નહીં, ડાબી સાઈડ આવશે એટલે માઈનસ થઈ જશે. ઇક્વલ ટુ 0 ઇક્વેશન નંબર 2. તો આવી રીતના સમીકરણ 1 અને સમીકરણ નંબર 2 બને છે. આના જેવું જ આપણે એક્ઝામ્પલ જોઈએ. હું થોડો ચેન્જીસ કરી છું, એક નવું એક્ઝામ્પલ જોઈએ. એક નવું જ ક્વેશ્ચન જોઈએ શું છે. 2 પેન અને 3 પેન્સિલ ની કુલ કિંમત ₹50 છે.
એક પેન અને એક પેન્સિલ ની કુલ કિંમત રૂપિયા 10 છે. ઓકે ફાઇન. તમને આનું કન્ડિશન આપેલું છે, આપણે સમીકરણ બનાવવાનું છે. હવે પહેલા જે પ્રમાણે મેં જણાવ્યું તે મુજબ આપણે સૌપ્રથમ શું કરવાનું છે તો કે તમને ક્વેશ્ચનની અંદર વાત સિનારિસ કરવામાં આવી છે. અહીંયા વાત પેન અને પેન્સિલની કરવામાં આવી છે. આપણે પેન અને પેન્સિલની કિંમત ધારી લઈએ. ધારો કે એક પેન ની કિંમત રૂપિયા x છે અને એક પેન્સિલની કિંમત રૂપિયા y છે. આપણી પાસે પેન અને પેન્સિલની બંનેની કિંમત આવી ગઈ છે. હવે ચેક કરો. સપોઝ પેનની કિંમત 10 રૂપિયા હોય, હું 3 પેન લેવો તો 30 રૂપિયા દેવા પડે. કેમ? તો કે એક પેનની કિંમત 10 અને મેં કેટલી પેન લીધી તો કે 3. પેનની સંખ્યા ગુણ્યા પેનની કિંમત કરશો એટલે કુલ પેનની કિંમત 30 રૂપિયા થશે. ખ્યાલ આવ્યો? સેમ એવી રીતના અહીંયા આપણને પેનની કિંમત 10 છે એ ખબર નથી. બરોબર છે? અહીંયા પેનની કિંમત આપણી પાસે x છે. બે પેન લેવી છે. જોજો, બે પેન અને 3 પેન્સિલ ની કુલ કિંમત રૂપિયા 50 છે. હવે ખાસ ધ્યાન રાખો, એક પેનની કિંમત x છે જે આપણે ધારી છે. અને કેટલી પેન લીધી તો કે 2. તો બે પેનની કિંમત થાય 2x. એક પેન્સિલની કિંમત y છે. આ 3 પેન્સિલ લીધી છે. 3 પેન્સિલ, એક પેન્સિલની કિંમત y હોય તો 3 પેન્સિલની કિંમત 3y થાય. કુલ કિંમત અને સરવાળો કેટલા કીધા છે? રૂપિયા 50. આવી રીતે સમીકરણ નંબર 1 બની ગયું છે. બીજું સમીકરણ બનાવવા માટે આગળ જોઈએ સેન્ટેન્સમાં. એક પેન અને એક પેન્સિલ ની કુલ કિંમત રૂપિયા 10 છે. મીન્સ એક પેન લો છો એની કિંમત x છે, એક પેન્સિલ લો છો એની કિંમત y છે. ટોટલ બિલના પૈસા રૂપિયા 10 થાય છે. એટલે ટોટલ કુલ કિંમત લીધી એટલે બંનેનો સરવાળો રૂપિયા 10. તો આવી રીતના આપણે સમીકરણ બનાવવાના છે ક્વેશ્ચનની અંદર. આગળ આપણે હજી બીજા સમીકરણની પહેલા પ્રેક્ટિસ કરશું, પછી આપણે ટેક્સ્ટ બુક પર વધારે ભાર આપશું. પહેલા ખ્યાલ આવ્યો? રકમની અંદર જે પદ આપેલા છે પદ કયા પદ વિશે વાત થાય છે તે પદ આપણે ધારી લેવાના અને ધાર્યા પછી રકમની અંદરનો જે સેન્ટેન્સ લખીને તમારે એની પર સમીકરણ બનાવવાના છે. વધારે પ્રેક્ટિસ માટે આપણે આગળના વિડિયોની અંદર જોશું. આજના વિડિયોમાં આજ આપણે જોવાનું છે. હાલ આપણે વધારે પ્રેક્ટિસ કરવાની છે. જેમ વધારે પ્રેક્ટિસ કરશો એટલું તમારા માટે ખૂબ જ સેલ્ફ થશે.